નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આવનારું ચોમાસું 2020નું કેવું રહેશે તેની આગાહી જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે કરી છે। મિત્રો, આ આગાહી અખાત્રીજના પવનના દિશાના આધારે કરી છે। આપને ખબર છે ગઈકાલે અખાત્રીજ હતી, તેના પવનના દિશાને આધારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવનારું ચોમાસું કેવું રહેશે તેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું। સાથે સાથે તેમને એક વાવાઝોડાની આગાહી કરી છે તેમજ બીજી અન્ય આગાહી કરી છે તેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપશે। મિત્રો, હોળીના પવનના આધારે, ખગોળ વિજ્ઞાનના આધારે, ઠંડી અને તડકાના આધારે, બોરડીમાં બોર અને આંબામાં આવતા મોરના આધારે તેમજ અખાત્રીજના પવનના આધારે જાણીતા જે આગાહીકાર હોય છે તે આગાહી કરતા હોય છે અને અનુમાન લગાવતા હોય છે કે ચોમાસું કેવું રહેશે। મિત્રો, ગઈકાલે અખાત્રીજ હતી તો તેના પવનના આધારે જાણીતા આગાહીકાર છે ગુજરાતના અંબાલાલ પટેલ, તેનું શું કહેવું છે તે આપણે માહિતી આજના વિડીયોમાં મેળવી। મિત્રો, વિડીયો શરૂ કરવું એ પહેલાં મારી વિનંતી છે, તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરજો અને નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારી ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે, પરંતુ જગતનો તાત ખેડૂત સારા ચોમાસાની રાહ જોતો હોય છે। હવે અંબાલાલ પટેલે અખાત્રીજના પવનની દિશાને આધારે આગાહી કરી છે કે આવનાર ચોમાસું કેવું રહેશે। મિત્રો, ગઈકાલે જ અખાત્રીજ હતી, એટલે કે તારીખ 26/4/2020ના રોજ અખાત્રીજ હતી। હવે અખાત્રીજે પવનની દિશા પશ્ચિમ તરફ હતી, એટલે તેના આધારે ચોમાસું કેવું રહેશે તો ચાલો જાણીએ અંબાલાલ પટેલની આગાહી શું છે। મિત્રો, પવન પશ્ચિમ તરફ ફૂંકાયો હોય એ સારા ચોમાસાના સંકેત છે। ચોમાસું સાનુકૂળ રહેશે અને ચોમાસાનો વરસાદ વહેલો રહેશે, પરંતુ સાર્વત્રિક ચોમાસું મોડું આવી શકે છે તેવું અનુમાન આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે। અંબાલાલે વધુ આગાહી કરતાં જણાવ્યું છે કે 1 થી 5 મે સુધીમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થવાના સંકેત છે। તેની અસર પશ્ચિમ તટ સાગર ઉપર થશે, તેમજ 11 થી 17 મે આ આંધી અને વંટોળ સાથે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ થશે। મિત્રો, સાથે સાથે તેમણે એ પણ જણાવ્યું છે કે 1 થી 5 મે સુધી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું સક્રિય થશે, તેની અસર ખાસ કરીને ગુજરાતના જે પશ્ચિમ તટના સાગર કિનારો છે તેના ઉપર થશે અને 11 થી 17 મે છે તેમાં આંધી અને વંટોળ સાથે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ પણ થશે। 28 થી 31 મે સુધીમાં ચોમાસું કેરળમાં પહોંચવાની શક્યતા છે અને 7 જૂને સમુદ્ર ભારે તોફાની બનશે। મે મહિનામાં ગંગા અને યમુનાના મેદાનો તપી જશે, જે સારા ચોમાસા માટે શુભ સંકેત છે। મિત્રો, આ પણ માનવું છે ગંગા અને યમુનાના જે મેદાનો છે તે તપે તે સારા ચોમાસાના એક સંકેત છે। હવે 27 એપ્રિલથી ગરમીનું પ્રમાણ વધશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન વધશે। આ પણ ખાસ છે, અત્યારે હાલમાં 27 તારીખે ગરમીનું પ્રમાણ વધવાનું છે। સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે વિસ્તાર છે તેમાં ખાસ કરીને વધારે તાપમાન જોવા મળશે। દક્ષિણ ગુજરાતમાં ઉકળાટ અને બફારો પણ વધશે। હવામાન વિભાગે આગાહી કરી છે કે 28 અને 29ના રોજ સામાન્ય વરસાદ થશે। મિત્રો, હવામાન વિભાગની એ પણ આગાહી છે 28 અને 29 તારીખના રોજ સામાન્ય વરસાદ પણ થઈ શકે છે। અત્યારે હાલમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના રહેલી છે। ભારતીય મોસમ વિભાગે પણ પૂર્વાનુમાન કર્યું છે કે ભારત દેશમાં ચોમાસું છે તે એકંદરે સામાન્ય રહેશે, સારું રહેશે। મિત્રો, તો આવનાર ચોમાસા 2020ને લગતી અંબાલાલ પટેલની આગાહી તેમજ અન્ય ભારતીય મોસમ વિભાગનું પણ પૂર્વાનુમાન હતું તે મેં તમને જણાવ્યું છે। મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।